Hello friends, welcome to the online education. This is the subject Chemistry 301 Bsc semester 3 and chapter number 5 nitrogen containing functional group or nitrogen containing compound. બરાબર છે, નાઇટ્રોજન કન્ટેનિંગ કમ્પાઉન્ડ્સ અથવા તો નાઇટ્રોજન કન્ટેનિંગ ફંક્શનલ ગ્રુપ. બરાબર છે, એ ચેપ્ટર વિશે હાલ આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. એ ચેપ્ટરની અંદર આપણે જોયું કે સૌપ્રથમ ઇન્ટ્રોડક્શન, બરાબર છે, જેમાં સ્ટ્રક્ચર ઓફ એમાઇન્સ, ત્યારબાદ આપણે જોયું ક્લાસિફિકેશન ઓફ એમાઇન કમ્પાઉન્ડ. એમાં પણ આપણે જોયું કે ત્રણ પ્રકારના એમાઇન, બરાબર છે, પ્રાઇમરી એમાઇન, સેકન્ડરી એમાઇન અને ટર્સરી એમાઇન. બરાબર છે, એના વિશે આપણે વિગતવાર જોયું. ત્યારબાદ આપણે જોયું એલિફેટિક એમાઇન્સ એન્ડ એરોમેટિક એમાઇન્સ. એરોમેટિક એમાઇન્સના પણ બે ટાઈપ્સ છે, એરાઇલ એમાઇન્સ અને એરાઇલ આલ્કાઇલ એમાઇન્સ. બરાબર છે. ત્યારબાદ આપણે જોયું બેઝિસિટી ઓફ એમાઇન્સ, એમાઇનની બેઝિસિટી વિશે. બરાબર છે. ત્યારબાદ એનો આપણો જે ઓર્ડર છે, બરાબર છે, કે ટર્સરી એમાઇન ગ્રેટર ધેન સેકન્ડરી એમાઇન ગ્રેટર ધેન પ્રાઇમરી એમાઇન ગ્રેટર ધેન અમોનિયા, એના વિશે આપણે વાત કરી, એનો જે બેઝિસિટી ઓર્ડર છે. પછી આપણે કમ્પેરિઝન કરી બેઝિસિટી ઓફ એલિફેટિક એમાઇન અને એરોમેટિક એમાઇન, જેમાં એલિફેટિક એમાઇનની બેઝિસિટી કેવી છે તો કે એરોમેટિક એમાઇન કરતાં વધારે. કેમ તો કે એલિફેટિક એમાઇન છે એ રેઝોનન્સ સ્ટ્રક્ચર ધરાવતા નથી, એટલે એ સૌથી વધુ સ્ટેબલ છે. બરાબર છે, એરોમેટિક એમાઇન કરતાં. ત્યારબાદ આપણે ચર્ચા કરી પ્રિપેરેશન ઓફ એમાઇન કમ્પાઉન્ડ વિશે, જેમાં આપણે રિડક્શન કર્યું. બરાબર છે, નાઇટ્રો કમ્પાઉન્ડનું આપણે રિડક્શન કર્યું. હાઇડ્રોજન અને પેલેડિયમ, નિકલ અને આપણી જે ધાતુઓ છે અલગ અલગ, જેમાં પ્લેટિનમનો પણ સમાવેશ થાય છે, એની સાથે આપણે જે રિડક્શન કરીએ છીએ ત્યારે એમાંથી બને છે એનિલિન. બરાબર છે. ત્યારબાદ આપણે નાઇટ્રોબેન્ઝિનનું ફરી પાછું રિડક્શન કર્યું ફેરસ અને HCl અથવા તો સ્ટેનસ અને HClની સાથે, તો બની આપણું એનિલિન. બરાબર છે. અને નાઇટ્રોઇથેનનું લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અથવા તો સોડિયમ બોરોહાઇડ્રાઇડની સાથે રિડક્શન કરવાથી ઇથેન એમાઇન બને છે. બરાબર છે. ત્યાં સુધી આપણે ગયા લેક્ચરની અંદર જોયું. હવે આ લેક્ચરની અંદર આપણે ચર્ચા કરીશું એમોનોલિસિસ વિશે. બરાબર છે. પહેલાં તો એમોનોલિસિસ એટલે શું અને ઓર્ગેનિક હેલાઇડ. બરાબર છે. ઓર્ગેનિક હેલાઇડ એટલે કેવા તો કે ઓર્ગેનિક કમ્પાઉન્ડ. બરાબર છે, પરંતુ કેવા તો કે હેલોજન, એટલે કે એને કહેવાય ઓર્ગેનિક હેલાઇડ. અને એ રિએક્શન કેની સાથે કરવામાં આવે છે તો કે એ રિએક્શન કરવામાં આવે છે એમોનિયાની સાથે. એટલે એ જે રિએક્શન છે એને શું કહેવામાં આવે છે તો કે એને કહેવામાં આવે છે એમોનોલિસિસ. બરાબર છે, એમોનોલિસિસનું રિએક્શન. તો હવે જોઈએ આપણે ઇન આલ્કાઇલ હેલાઇડ, એટલે કે આલ્કાઇલ હેલાઇડની અંદર કાર્બન હેલોજન વચ્ચે જે બોન્ડ છે એ ઇઝીલી બ્રોકન થઈ જાય. કેમ કે એ કેવો છે તો કે ન્યુક્લિયોફિલિક રિએજન્ટ દ્વારા. ન્યુક્લિયોફિલિક રિએજન્ટ દ્વારા કાર્બન અને હેલોજન વચ્ચેનો બોન્ડ છે એને ઇઝીલી આપણે બ્રેક કરી શકીએ છીએ. હેન્સ બાય રિએક્શન ઓફ ઇથેનોલિક એમોનિયા ઓન આલ્કાઇલ ઓર એલાઇલ હેલાઇડ ધ ન્યુક્લિયોફિલિક reagent substitutes the halogen and amine group is introduced. હવે અહીંયા વાત કરવામાં આવી છે તો કે રિએક્શન ઓફ ઇથેનોલિક એમોનિયા, એટલે કે એમોનિયા પણ કેવો તો કે ઇથેન ધરાવતો, ઇથેનોલિક એમોનિયા ઓન આલ્કાઇલ ઓર એરાઇલ હેલાઇડ એન્ડ ધ ન્યુક્લિયોફિલિક reagent substitutes the halogen and amine group is introduced. હવે જે ન્યુક્લિયોફિલિક રિએજન્ટ છે, બરાબર છે, સબસ્ટિટ્યુટ ધ હેલોજન એન્ડ એમાઇન ગ્રુપ ઇઝ ઇન્ટ્રોડ્યુસ, એટલે એ હેલોજન અને એમાઇન ગ્રુપ સાથે ઇન્ટ્રોડ્યુસ. બરાબર છે, એટલે કે એના વચ્ચેનું જે રિએક્શન છે એના વચ્ચેની વાત છે કે કાર્બન અને હેલોજન વચ્ચેનો જે બોન્ડ છે ઇઝીલી બ્રેક કરી શકીએ છીએ અને આપણે એમાઇન ગ્રુપ એની સાથે શું કરાવી શકીએ છીએ તો કે અટેચ કરાવી શકીએ છીએ. The carbon and halogen bond is broken by molecule of ammonia, so the reaction is called ammonolysis. તો આ પ્રકારના રિએક્શન છે એને એમોનોલિસિસ કહેવામાં આવે છે. શું કીધું સૌપ્રથમ તો કે ઇન આલ્કાઇલ હેલાઇડ કાર્બન હેલોજન બોન્ડ ઇઝ ઇઝીલી બ્રોકન બાય ધ ન્યુક્લિયોફિલિક રિએજન્ટ. બરાબર છે, જે કાર્બન હેલોજન વચ્ચેનો જે બોન્ડ છે ઇઝીલી બ્રેક થઈ જાય છે. બરાબર છે, ન્યુક્લિયોફિલિક રિએજન્ટ દ્વારા. હેન્સ ધ રિએક્શન ઓફ ઇથેનોલિક એમોનિયા ઓન આલ્કાઇલ ઓર એરાઇલ હેલાઇડ, એટલે કે આલ્કાઇલ હેલાઇડ અને એરાઇલ હેલાઇડની સાથે એમોનિયા, અને એ પણ કેવો હતો કે ઇથેનોલિક, એટલે કે જેની અંદર ઇથેન પ્રેઝન્ટ હોય, એ શું છે તો કે એ થયો આપણો ઇથેનોલિક એમોનિયા છે આપણો ન્યુક્લિયોફિલિક રિએજન્ટ, એ સબસ્ટિટ્યુટ થશે. બરાબર, હેલોજન અને એમાઇન ગ્રુપની સાથે. હવે હેલોજન અને કાર્બન વચ્ચેનો જે બોન્ડ છે બ્રેક થશે અને એમાઇન ગ્રુપને શું કરશે તો કે એની સાથે અટેચ કરાવશે. અને કાર્બન અને હેલોજન બોન્ડ છે એ બ્રેક થાય એમોનિયાના મોલેક્યુલ દ્વારા. એટલે એમોનિયા દ્વારા જે બ્રેક થવાની જે પ્રક્રિયા છે એ આખી પ્રોસેસને શું કહે છે તો કે એને કહે છે એમોનોલિસિસ. રેડી. ઇન એમોનોલિસિસ રિએક્શન ઓફ આલ્કાઇલ હેલાઇડ, એટલે કે આલ્કાઇલ હેલાઇડનું એમોનોલિસિસ કરવાથી શું બને છે તો કે કેવી રીતે કરાય, પહેલાં તો એ અગત્યનું છે. બરાબર છે, કે જે એમોનોલિસિસ રિએક્શન છે એ કેવી રીતે પરફોર્મ કરાય તો કે it is carried out in airtight tube at 373 Kelvin temperature.
બરાબર છે. 373 કેલ્વિન ટેમ્પરેચરે એર ટાઇટ ટ્યુબ કે જેમાં હવાની હાજરી પણ ન હોય એવી ટ્યુબની અંદર એ એમોનોલિસિસ પ્રોસેસ કરવામાં આવે છે, જેમાં પ્રાઇમરી એમાઇન ઇઝ ફર્સ્ટ ઓબ્ટેન. એમાં સૌ પ્રથમ શું બને છે તો કે એમાં સૌ પ્રથમ બને છે પ્રાઇમરી એમાઇન. ધેન ઇટ રિએક્ટ્સ વિથ આલ્કાઇલ હેલાઇડ. પછી શું બને છે તો કે એ રિએક્ટ કરે છે આલ્કાઇલ હેલાઇડ સાથે. બાય ચેન રિએક્શન એન્ડ સેકન્ડરી એન્ડ ટર્સરી એમાઇન્સ આર ફોર્મડ. હવે ચેન રિએક્શન દ્વારા સેકન્ડરી અને ટર્સરી એમાઇન બનતા જોવા મળે છે. ઇન ધ એન્ડ ક્વોટરનરી એમોનિયમ સોલ્ટ ઇઝ ફોર્મડ. બરાબર છે. અને પછી શું બને છે તો કે ક્વોટરનરી એમોનિયમ સોલ્ટ આપણને બનતો જોવા મળે છે. રેડી. તો આપણને આ પ્રકારની રિએક્શન જોવા મળે છે. ત્યારબાદ આપણે જોયું તો કે એમોનિયા અને જે આલ્કાઇલ હેલાઇડ છે એના વચ્ચેની રિએક્શન થાય છે. બરાબર છે. પછી શું બનાવે છે તો કે RNH3X એટલે કે એમોનિયમ આયન છે એ પ્લસ અને હેલાઇડ હોય છે એ નેગેટિવ. હવે એના વચ્ચેનો જે આપણે બોન્ડ છે એની વચ્ચેની વાત છે તો કે બાય ધ રિએક્શન ઓફ એમોનિયમ સોલ્ટ વિથ સ્ટ્રોંગ બેઝ ફ્રી એમાઇન ઇઝ ઓબ્ટેન. હવે જ્યારે એમોનિયમ સોલ્ટ અને સ્ટ્રોંગ બેઝ છે રિએક્શન કરશે ત્યારે શું બને છે તો કે એમાઇન. તો કે એની અંદર આપણને એમાઇન બનતો જોવા મળે છે, જે રિએક્શનમાં નીચે મુજબ આપણે જોઈ શકીએ છીએ તો કે RNH3X બરાબર છે એની સાથે સોડિયમ હાઇડ્રોક્સાઇડનું રિએક્શન કરાવીએ એટલે શું બને તો કે RNH2 એમાઇન પ્લસ H2O પ્લસ NaX બરાબર છે સોડિયમ હેલાઇડ. પછી અહીંયા વાત કરી છે પ્રાઇમરી સેકન્ડરી અને ટર્સરી એમાઇનની તો કે RNH2 તો કે પ્રાઇમરી એમાઇન બરાબર છે એનું રિએક્શન કરી આલ્કાઇલ હેલાઇડ સાથે એટલે R2NH એટલે કે સેકન્ડરી એમાઇન, અને ફરી પાછું આલ્કાઇલ હેલાઇડ સાથે રિએક્શન એટલે કે ટર્સરી એમાઇન, અને એની સાથે ફરી પાછું આલ્કાઇલ હેલાઇડનું રિએક્શન કરવાથી ક્વાટરનરી એમોનિયમ સોલ્ટ બને, જેમાં 4 આલ્કાઇલ કમ્પાઉન્ડ, એક નાઇટ્રોજન અને એક હેલાઇડ બરાબર છે, તે પોઝિટિવ તથા નેગેટિવ ચાર્જ ધરાવે છે. નાઇટ્રોજન અને હેલાઇડ છે એ નેગેટિવ ચાર્જ ધરાવે છે. The disadvantages of the hemolysis is that the mixture of primary, secondary, tertiary and quaternary salt is obtained as a product, but by the use of ammonia in larger proportion, primary amine can be obtained. હવે આ hemolysis જે પ્રોસેસ છે એનો ડિસએડવાન્ટેજીસ એટલે કે એનો ગેરફાયદો શું છે તો કે જ્યારે એ મિક્સર બને છે બરાબર છે, જ્યારે તમે hemolysis પ્રોસેસ કરો તો એમાં મિક્સર બને જેમાં પ્રાઇમરી, સેકન્ડરી, ટર્સરી અને ક્વાટર્નરી એમોનિયમ સોલ્ટ છે એ ચારે ભેગા હોય બરાબર છે, એ પ્રોડક્ટ બને છે. પરંતુ જે એમોનિયાના યુઝ કરવાથી સૌથી વધુ પ્રમાણમાં કઈ પ્રોડક્ટ બનતી હોય છે તો કે સૌથી વધુ પ્રમાણમાં પ્રાઇમરી એમાઇન જે છે એ બનતો જોવા મળે છે. એન્ડ ધ ઓર્ડર ઓફ ધ રિએક્ટિવિટી ઓફ હેલાઇડ વિથ એમાઇન ઇઝ બરાબર છે. અને જે રિએક્ટિવિટી ઓર્ડર છે બરાબર છે એ હેલાઇડનો એ કેવી રીતે છે તો કે જો એમાં આપણે આ વસ્તુ જોઈ શકીએ જેમાં આયોડાઇડ, બ્રોમાઇડ અને ક્લોરાઇડ બરાબર છે એ આપણને ક્રમ જોવા મળે છે, જેમાં આપણે નીચે મુજબ જોઈ શકીએ છીએ કે આયોડાઇડ ગ્રેટર ધેન બ્રોમાઇડ ગ્રેટર ધેન ક્લોરાઇડ. હોફમેન્સ ડિગ્રેડેશન ઓફ એમાઇડ્સ કે ધીસ ઇઝ અ ગુડ લેબોરેટરી મેથડ ફોર અ કન્વર્ઝન ઓફ એન પ્રાઇમરી એમાઇડ ટુ અ પ્યોર પ્રાઇમરી એમાઇડ બરાબર છે. હવે એ લેબોરેટરી મેથડ દ્વારા આપણે કન્વર્ઝન ઓફ પ્રાઇમરી એમાઇડ ટુ અ પ્યોર પ્રાઇમરી એમાઇડ. હવે એમાઇડમાંથી એમાઇડનું કન્વર્ઝેશન જેને કહેવામાં આવે છે હોફમેન્સ ડિગ્રેડેશન એમાઇડ બરાબર છે. એ કેવી રીતે તો કે ધ એમાઇડ ઇઝ વોર્મ્ડ વિથ ધ બ્રોમિન એન્ડ કોન્સન્ટ્રેટેડ એક્વિયસ NaOH સોલ્યુશન. એમાઇડને બનાવવા એમાઇડની સાથે આપણે બ્રોમિન અને કોન્સન્ટ્રેટેડ NaOH સોલ્યુશન એ પણ કેવું તો કે ગરમ એની સાથે રિએક્શન કરવામાં આવે છે. રેડી. તો RCONH2 એટલે કે એમાઇડ કમ્પાઉન્ડ બરાબર છે. અહીંયા જો તમે CH3 લીધેલો તો એસિડ એમાઇડ થાય, એની સાથે બ્રોમિન અને એની સાથે સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે રિએક્શન કરો એટલે બને શું તો કે પ્રાઇમરી એમાઇડ બરાબર છે. ત્યારબાદ NaBr એટલે કે સોડિયમ બ્રોમાઇડ, સોડિયમ કાર્બોનેટ અને H2O એટલે કે પાણીના મોલિક્યુલ છૂટા પડે છે. એન્ડ ધીસ રિએક્શન ઇઝ ઓલ્સો કોલ્ડ હોફમેન્સ રીઅરેન્જમેન્ટ. હવે જે આ રિએક્શન છે એને શું કહે છે તો કે એને કહેવામાં આવે છે હોફમેન્સ રીઅરેન્જમેન્ટ. નોટિસ ધેટ ધ ઓવરઓલ રિઝલ્ટ ઇઝ ધ રિમૂવલ ઓફ કાર્બોનિલ ગ્રુપ. હવે જે ઓવરઓલ રિઝલ્ટ જોઈએ તો કે રિમૂવલ ઓફ ધ કાર્બોનિલ ગ્રુપ ફ્રોમ ધ એમાઇડ, ધ પ્રોડક્ટ કન્ટેન્સ 1 કાર્બન લેસ ધેન ધ ઓરિજિનલ એમાઇડ. હવે જે કાર્બોનિલ ગ્રુપ છે એ ક્યારે દૂર થાય છે બરાબર છે તો કે જો કાર્બોનિલ ગ્રુપ અહીંયા શું થાય છે તો કે રિમૂવ થાય છે અને બને છે શું તો કે એમાઇડ બરાબર, કન્ટેન 1 કાર્બન લેસ ધેન ધ ઓરિજિનલ એમાઇડ. હવે જે ઓરિજિનલ એમાઇડ છે એમાંથી 1 કાર્બન ઓછો ધરાવતો એમાઇન બને છે બરાબર છે. એન્ડ ધ મેથડ પ્રોવાઈડ અ યુઝફુલ ટેકનિક ફોર ધ ડિસન્ટ ઓફ હોમોલોગસ સિરીઝ. હવે શું છે તો કે આને કહેવામાં આવે છે હોમોલોગસ સિરીઝ. હવે શરૂઆતમાં શું થાય છે તો કે એમાઇડની બ્રોમિન અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે રિએક્શન કરવાથી પ્રાઇમરી એમાઇન બને, જેમાં સોડિયમ બ્રોમાઇડ, સોડિયમ કાર્બોનેટ અને પાણી છૂટું પડે છે બરાબર છે. હવે જે
આપણો જે એમાઇડ છે એના કરતાં એક કાર્બન ઓછો ધરાવતી આપણને પ્રોડક્ટ બને છે, જેને કહેવાય છે આપણે પ્રાઇમરી એમાઇડ, બરાબર છે. તો આને કહેવામાં આવે છે હોફમેન ડિગ્રેડેશન ઓફ એમાઇડ્સ, બરાબર છે, જેને કહેવામાં આવે છે હોફમેન ડિગ્રેડેશન મેથડ. હવે ત્યારબાદ આપણે વાત કરીએ તો કે રિએક્શન ઓફ અ પ્રાઇમરી આલ્કાઇલ ઓર એરાઇલ એમાઇન્સ, બરાબર છે. તો અહીંયા વાત કરવામાં આવે છે રિએક્શન ઓફ આલ્કાઇલ ઓર એરાઇલ એમાઇન્સ. તો એના વિશે ચર્ચા કરીએ તો કે રિએક્શન વિથ આલ્કાઇલ હેલાઇડ એટલે આલ્કાઇલેશન પ્રોસેસ, બરાબર છે. વેન એન અમાઇન ઇઝ ટ્રીટેડ વિથ એન આલ્કાઇલ હેલાઇડ. હવે જ્યારે એમાઇન છે એ કોની સાથે આલ્કાઇલ હેલાઇડ સાથે રિએક્શન કરે છે, હાઇડ્રોજન એટમ્સ ઓફ ધ નાઇટ્રોજન એટમ આર સક્સેસિવલી રિપ્લેસ્ડ બાય આલ્કાઇલ ગ્રુપ. હવે જે હાઇડ્રોજન એટમ છે, બરાબર છે, અહીંયા વાત કરવામાં આવી છે એ જે નાઇટ્રોજન એટમને રિપ્લેસ કરશે આલ્કાઇલ ગ્રુપ દ્વારા, બરાબર છે. આલ્કાઇલ ગ્રુપ એકબીજા સાથે જોડાતું જાય, એમાંથી પ્રાઇમરી, સેકન્ડરી, ટર્સરી એમાઇન બને છે. ઇન ધ ફાઇનલ સ્ટેપ ધ ટર્સરી એમાઇન એડેટ્સ વન મોલેક્યુલ ઓફ ધ આલ્કાઇલ હેલાઇડ ટુ યીલ્ડ ક્વાટર્નરી એમોનિયમ સોલ્ટ. એટલે શરૂઆતમાં જ્યારે નાઇટ્રોજન જે છે એ દૂર થતા જાય અને શું બનતું જાય છે તો કે આલ્કાઇલ જોડાતા જાય, બરાબર, આલ્કાઇલ ગ્રુપ, અને બને શું તો કે પ્રાઇમરી, સેકન્ડરી અને ટર્સરી એમાઇન. હવે એમાં ફરી પાછું આપણે 1 મોલનું એડિશન કરીએ તો આપણને શું બનતું જોવા મળે છે તો કે આલ્કાઇલ હેલાઇડ ટુ યીલ્ડ ક્વાટર્નરી એમોનિયમ સોલ્ટ. તો એમાંથી બને ક્વાટર્નરી એમોનિયમ સોલ્ટ આપણને બનતો જોવા મળે છે, જે આપણે અહીંયા મુજબ જોઈ શકીએ છીએ કે જેમાં પ્રાઇમરી, સેકન્ડરી અને ટર્સરી એમાઇન, અને ત્યારબાદ બને છે ક્વાટર્નરી સોલ્ટ R4N+X-, બરાબર છે, ક્વાટર્નરી સોલ્ટ બને છે. રિએક્શન વિથ એસિડ ક્લોરાઇડ એટલે કે એસિટાઇલેશન પ્રોસેસ જેને કહેવામાં આવે છે, એસિટાઇલેશન પ્રોસેસ. હવે એસિટાઇલેશન કેવી રીતે થાય છે એના વિશે આપણે વિગતવાર જોઈએ તો કે પ્રાઇમરી એમાઇન્સ રિએક્ટ વિથ ધ એસિડ ક્લોરાઇડ્સ ઓર એસિડ એનહાઇડ્રાઇડ ટુ ફોર્મ એન સબસ્ટિટ્યુટેડ એમાઇડ્સ ફોર એક્ઝામ્પલ, બરાબર છે. હવે પ્રાઇમરી એમાઇન છે એ કોની સાથે રિએક્ટ કરશે તો કે એસિડ ક્લોરાઇડ સાથે અને એસિડ એનહાઇડ્રેટ સાથે, અને બનાવશે શું તો કે એન સબસ્ટિટ્યુટેડ એમાઇડ્સ ફોર એક્ઝામ્પલ, બરાબર છે. એ શું બનાવે છે તો કે એન સબસ્ટિટ્યુટેડ એમાઇડ. એમાં આવે છે એસિટાઇલ ક્લોરાઇડ એટલે કે CH3COCl, એસિટાઇલ ક્લોરાઇડ પ્લસ મિથાઇલ એમાઇન CH3NH2, બરાબર છે, જેને કહે છે મિથાઇલ એમાઇન. મિથાઇલ એમાઇન અને એસિટાઇલ ક્લોરાઇડ એ રિએક્શન કરીને શું બનાવે છે તો કે નોર્મલ મિથાઇલ એસિટાઇમાઇન, બરાબર છે. હવે જેમાં CH3 માં 2 પ્રકારના ગ્રુપ જોવા મળ્યા, બંને બાજુ આલ્કાઇલની સાથે એક કાર્બોનિલ ગ્રુપ અને એક એમાઇન ગ્રુપ, એટલે એને કહેવાય નોર્મલ મિથાઇલ એસિટેમાઇન, બરાબર છે ને. HCl નો મોલેક્યુલ છૂટો પડે. હવે જોઈએ આગળ તો કે સેકન્ડરી એમાઇન્સ રિએક્ટ વિથ ધ એસિડ ક્લોરાઇડ ટુ ફોર્મ NN ડાયસબસ્ટિટ્યુટેડ એમાઇડ્સ. હવે જે સેકન્ડરી એમાઇન છે એ કોની સાથે રિએક્ટ કરશે તો કે એસિડ ક્લોરાઇડની સાથે, શું બનાવશે તો કે NN ડાયસબસ્ટિટ્યુટેડ એમાઇન, બરાબર છે, NN ડાયસબસ્ટિટ્યુટેડ એમાઇડ્સ બનાવે છે, જેના વિશે આપણે હવે આગળ જોઈએ રિએક્શન દ્વારા. તો એ અહીંયા મુજબ નીચે મુજબ આપેલું છે કે CH3COCl એટલે કે એસિટાઇલ ક્લોરાઇડ અને CH3Na2 એટલે કે મિથાઇલ એમાઇન એની સાથે રિએક્શન કરે એટલે CH3CON CH3CH3+HCl એટલે એને શું કહેવાય તો કે NN ડાયસબસ્ટિટ્યુટેડ મિથાઇલ એમાઇડ, બરાબર છે. પછી જોઈએ તો કે ટર્સરી એમાઇન ડુ નોટ રિએક્ટ સિન્સ ધે ડોન્ટ હેવ રિપ્લેસેબલ હાઇડ્રોજન ઓર નાઇટ્રોજન એટમ. હવે ટર્સરી એમાઇન છે એ રિએક્ટ કરતો નથી, કેમ કે એની પાસે નથી હાઇડ્રોજન કે નથી નાઇટ્રોજન, એટલે એ શું કરે છે તો કે એ નિષ્ક્રિય રહે છે. રેડી. પછી આવે છે ત્રીજું રિએક્શન વિથ નાઇટ્રસ એસિડ. નાઇટ્રસ એસિડ સાથેનું રિએક્શન તો કે નાઇટ્રસ એસિડ એટલે કે HNO2 ઇઝ એન અનસ્ટેબલ સબસ્ટન્સ એન્ડ ઇઝ ધેરફોર પ્રિપેર્ડ વિથિન ધ રિએક્શન ઓફ સોડિયમ નાઇટ્રેટ વિથ ધ ડાયલ્યુટ HCl એટ 0 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર, બરાબર છે. હવે જે નાઇટ્રસ એસિડની સાથે રિએક્શન કરો તો કે અનસ્ટેબલ સબસ્ટન્સ છે એન્ડ ધેરફોર પ્રિપેર્ડ વિથિન ધ રિએક્શન ઓફ સોડિયમ નાઇટ્રેટ. સોડિયમ નાઇટ્રેટ સાથે રિએક્શન કરવામાં આવે છે HClની, બરાબર છે, HClની સાથે અને સોડિયમ નાઇટ્રેટનું રિએક્શન 0 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર એટલે કે સોડિયમ નાઇટ્રેટ એટલે NaNO2+HCl એટલે બને છે નાઇટ્રસ એસિડ ને NaCl. આપણે બનાવવાનું છે શું તો કે નાઇટ્રસ એસિડ, બરાબર છે. નાઇટ્રસ એસિડ પહેલાં બનાવ્યો એની સાથે રિએક્શન કરાવશું પ્રાઇમરી એમાઇનનું, એટલે પહેલાં શું કરવાનું છે તો કે રિએક્શન વિથ નાઇટ્રસ એસિડ એટલે કે પહેલાં બનાવવું પડશે નાઇટ્રસ એસિડ. નાઇટ્રસ એસિડ તૈયાર ન હોય, હવે નાઇટ્રસ એસિડ બનાવવા માટે શું કરવું પડે તો કે સોડિયમ નાઇટ્રેટ NaNO2 એન્ડ HCl રિએક્શન કરો એટલે બને HNO2 નાઇટ્રસ એસિડ પ્લસ NaCl, બરાબર છે. પછી જ્યારે પ્રાઇમરી એમાઇન છે રિએક્ટ કરે નાઇટ્રસ એસિડની સાથે શું બનાવે તો કે આલ્કોહોલ અને નાઇટ્રોજન ગેસ, એટલે કે પ્રાઇમરી એમાઇન છે. તો જ્યારે નાઇટ્રસ એસિડ સાથેના રિએક્શનની અંદર પહેલાં સોડિયમ નાઇટ્રેટ અને HCl સાથે રિએક્શન કરવાથી શું બને તો કે નાઇટ્રસ એસિડ અને સોડિયમ ક્લોરાઇડ બન્યો, બરાબર છે. હવે પ્રાઇમરી એમાઇન છે એને આપણે રિએક્ટ કરાવશું નાઇટ્રસ એસિડ સાથે અને શું બનાવશે તો કે આલ્કોહોલ, નાઇટ્રોજન અને પાણીનો એક મોલેક્યુલ છૂટો પડે, બરાબર. પ્રાઇમરી એમાઇન રિએક્ટ કરશે HNO2 સાથે અને આલ્કોહોલ બનાવશે અને નાઇટ્રોજન ગેસ છે એ છૂટો પડશે, બરાબર. પછી ઇથાઇલ એમાઇન
અને નાઇટ્રસ એસિડ રિએક્શન કરીને શું બનાવશે તો કે ઇથેનોલ, અને નાઇટ્રોજન જે છે એ છૂટો પડશે, બરાબર છે. ઇથાઇલ એમાઇન અને HNO2 રિએક્શન કરીને શું બનાવશે તો કે ઇથેનોલ બનાવશે, બરાબર છે. અને નાઇટ્રોજન ફરી પાછો આપણને છૂટો પડતો જોવા મળે છે. હવે આપણે આગળ જોઈએ તો કે સેકન્ડરી એમાઇન રિએક્ટ વિથ ધ નાઇટ્રસ એસિડ ટુ ફોર્મ એન્ડ નાઇટ્રોસો એમાઇન્સ વિચ ઇઝ આર વોટર સોલ્યુબલ, બરાબર, યલો ઓઇલ્સ. હવે જે સેકન્ડરી એમાઇન છે, બરાબર છે, એ જે છે એ નાઇટ્રોસો એસિડ, બરાબર છે, નાઇટ્રોસો એમાઇન જેને કહેવામાં આવે છે, એની સાથે રિએક્શન કરીને શું બનાવે તો કે વોટર સોલ્યુબલ યલો ઓઇલ્સ બનાવે છે, જે આપણે અહીંયા રિએક્શન દ્વારા જોઈ શકીએ છીએ, બરાબર છે. પછી ટર્સરી એમાઇન રિએક્ટ વિથ ધ નાઇટ્રસ એસિડ ટુ ફોર્મ ટ્રાય આલ્કાઇલ એમોનિયમ નાઇટ્રાઇલ સોલ્ટ વિચ ઇઝ સોલ્યુબલ ઇન વોટર. હવે જે ટર્સરી એમાઇન છે એ નાઇટ્રોસો જે એમાઇન્સ છે એની સાથે રિએક્ટ કરીને શું બનાવે છે તો કે ટ્રાય આલ્કાઇલ એમોનિયમ નાઇટ્રેટ સોલ્યુબલ ફોર્મમાં બનાવે છે, રેડી, અને ટ્રાય ઇથાઇલ એમોનિયમ નાઇટ્રેટ સોલ્યુબલ ફોર્મમાં બનાવે છે, જે આપણે અહીં નીચે મુજબ જોઈ શકીએ છીએ. એન્ડ ધીસ રિએક્શન ઇઝ યુઝડ એઝ ધ બેસિસ ઓફ અ ટેસ્ટ ટુ distinguish between primary, secondary and tertiary amines, and this test is known as nitrous acid test. અને આ ટેસ્ટને નાઇટ્રસ એસિડ ટેસ્ટ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં સેકન્ડરી એમાઇન જે છે, બરાબર છે, બે અલગ અલગ રિએક્શન નથી, બંને ના ઉદાહરણ છે, બરાબર છે, જેમાં ઇથાઇલ એમાઇન છે, બરાબર છે, ડાઇઇથાઇલ એમાઇન છે, ડાઇઇથાઇલ એમાઇન છે એ નાઇટ્રોસો એમાઇન્સ, બરાબર છે, જેને આને કહેવામાં આવે છે નાઇટ્રોસો એમાઇન, એની સાથે રિએક્શન કરવાથી શું બનાવે છે તો કે સોલ્યુબલ ઓઇલ બનાવે છે, બરાબર છે, જે અહીંયા આપણે નીચે મુજબ જોઈ શકીએ છીએ કે જેને ટ્રાઇઇથાઇલ એમોનિયમ નાઇટ્રાઇટ કહેવામાં આવે છે. અહીંયા જે ટ્રાઇઇથાઇલ એમાઇન અને નાઇટ્રોસો એમાઇડ, બરાબર છે, એ રિએક્શન કરીને શું બનાવે તો કે ટ્રાઇઇથાઇલ એમોનિયમ નાઇટ્રાઇલ, જે સોલ્યુબલ હોય છે અને યલો ઓઇલ્સ તરીકે ઓળખાય છે. અને જે આ ટેસ્ટ છે એને કેવી ટેસ્ટ કહેવામાં આવે છે તો કે એને નાઇટ્રસ એસિડ ટેસ્ટ તરીકે ઓળખવામાં આવે છે, જે ફરક બતાવે છે, ડિસ્ટિંગ્વિશ બિટવીન પ્રાઇમરી, સેકન્ડરી એન્ડ ટર્શરી એમાઇન વચ્ચેનો ફરક બતાવે છે, અને એને કહેવામાં આવે છે નાઇટ્રસ એસિડ ટેસ્ટ. ત્યારબાદ આવે છે રિએક્શન વિથ એરાઇલ સલ્ફોનાઇલ ક્લોરાઇડ, બરાબર છે. એરાઇલ સલ્ફોનાઇલ ક્લોરાઇડની સાથેની જે વાત છે રિએક્શનની, તો એ આપણે જોઈએ તો કે બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડ, એટલે કે બેન્ઝીન રિંગ સાથે SO2Cl જોડાયેલ હોય એને કહેવાય બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડ. ઇઝ ઓબ્ટેન્ડ બાય ધ રિએક્શન ઓફ બેન્ઝીન સલ્ફોનિક એસિડ વિથ PCl5 ઓર SOCl2. હવે બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડને છે એ કેવી રીતે બને તો કે બેન્ઝીન સલ્ફોનિક એસિડ એટલે કે SO3H, બરાબર છે, બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડ એટલે કે SO2Cl, પણ બેન્ઝીન સલ્ફોનિક એસિડ એટલે કે SO3H બેન્ઝીન રિંગ ઉપર એનું PCl5 અને SOCl2 એટલે કે થાયોનાઇલ ક્લોરાઇડ સાથે રિએક્શન કરવાનું હોય છે. પહેલું રિએક્શન અહીંયા બતાવેલું છે, પ્રાઇમરી એમાઇન ઇઝ રિએક્ટ વિથ બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડ, બરાબર છે, SO3H ની સાથે ટુ ફોર્મ એન આલ્કાઇલ બેન્ઝીન સલ્ફોનેમાઇડ, બરાબર છે, એ બનાવે છે એન આલ્કાઇલ બેન્ઝીન સલ્ફોનેમાઇડ બનાવે છે, જે અહીં આપણે જોઈ શકીએ છીએ કે બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડ SO2Cl પ્લસ પ્રાઇમરી એમાઇન એટલે કે એને કહેવામાં આવે છે NH2R, બરાબર છે, પ્રાઇમરી એમાઇન સાથે રિએક્ટ કરાવો એટલે એન આલ્કાઇલ સલ્ફોનેમાઇડ બને છે, બરાબર છે, અને HCl નો મોલેક્યુલ છૂટો પડે છે SO2NHR પ્લસ HCl, બરાબર છે. પછી સેકન્ડરી એમાઇન ઇઝ રિએક્ટ વિથ ધ બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડ ટુ ફોર્મ NN ડાઇઆલ્કાઇલ બેન્ઝીન સલ્ફોનેમાઇડ. હવે સેકન્ડરી એમાઇન છે એ બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડ સાથે રિએક્ટ કરશે. સેકન્ડરી એમાઇન જે છે બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડ સાથે રિએક્ટ કરીને શું બનાવશે તો કે NN ડાઇઆલ્કાઇલ બેન્ઝીન સલ્ફોનેમાઇડ, NN ડાઇઆલ્કાઇલ બેન્ઝીન સલ્ફોનેમાઇડ બનાવશે, રેડી. અને બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડ એટલે કે SO2Cl, બરાબર છે, પ્લસ R2NH એટલે કે સેકન્ડરી એમાઇન સાથે બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડ રિએક્શન કરીને શું બનાવશે તો કે NN ડાઇઆલ્કાઇલ સલ્ફોનેમાઇડ, બરાબર, પ્રેસિપિટેટ ફોર્મમાં બનાવશે, છાર બનાવશે. NN ડાઇઆલ્કાઇલ સલ્ફોનેમાઇડ કહેવામાં આવે છે, જેને SO2 અને એની સાથે નાઇટ્રોજનની સાથે બે આલ્કાઇલ ગ્રુપ જેને કહેવામાં આવે છે NN ડાઇઆલ્કાઇલ સલ્ફોનેમાઇડ પ્રેસિપિટેટ બનાવે છે, બરાબર, PPT ફોર્મમાં જોવા મળશે. અને ટર્સરી એમાઇન ડઝ નોટ રિએક્ટ વિથ બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડ બીકોઝ ધે ડુ નોટ હેવ અ રિપ્લેસેબલ હાઇડ્રોજન એટમ. હવે પ્રાઇમરી અને સેકન્ડરી એમાઇન છે એ રિએક્શન આપે છે, જે ઉપર મુજબ આપણે જોયા, પરંતુ ટર્સરી એમાઇન છે એ રિએક્શન કરતો નથી, બરાબર છે. કેમ તો કે એની પાસે કોઈ પણ હાઇડ્રોજન એટમ છે નહીં જે એકબીજા સાથે રિપ્લેસ કરીને રિએક્શન કરી શકે, એટલે કે ટર્સરી એમાઇન છે એ નિષ્ક્રિય જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં અહીંયા સુધી રાખીશું. નેક્સ્ટ થિયરી આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર વિગતવાર અભ્યાસ કરીશું.